3, 2, 1. Gujju, Vadodara. हाय मित्र, केम छो? जय माताजी। हूँ दिलथी धन्यवाद कहेवा माँगू छूँ जे कुरियर बॉय हतो मारा त्यां आव्यो तो अने मारू गूगल एडसेंसનું મને આપી ગયો છે તે હું તમને બતાવીશ કેવી રીતના આપી ગયો છે। અને મારું એડ્રેસ વેરિફિકેશન પણ બહુ ખરાબ રીતે હતું અને ઘરે પહોંચી ના શકે એ રીતના હતું, પણ તો પણ એ કુરિયર બોય બિચારો બહુ સારો હતો, એમને અમારા ઘરે પહોંચાડ્યું છે અને મેં મારું ગૂગલ એડસેન્સનું વેરિફિકેશન કરાવ્યું છે। તો હું તમને બતાવી દઉં અને આ વિડીયો સમાપ્ત કરું છું। ચલો વિડીયો બતાવું છું તમને। જય માતાજી। तो थैंक यू वेरी मच। जय माताजी। बहुत खूब खूब तमारो आभार, तमे मारा घरे पहोंचाड्યું એનો ખૂબ ખૂબ ધન્યવાદ તમને। અને એ લોકોને પણ મેં કહું છું કે જે લોકો પાસે યુટ્યુબ ચેનલ નથી એ લોકો પણ બનાવો યુટ્યુબ ચેનલ, એમાં પણ સારી કમાણી છે, ઘરે બેઠા તમને કમાવાનું મળશે અને બધી રીતના સારું છે। તો તમે બનાવો યુટ્યુબ પર વિડીયો, તમારા સારા સારા કન્ટેન્ટ નાખો, પોસ્ટ કરો। મારી પાસે અત્યારે મારી પાસે કોઈ ટીમ નથી એટલે હું નહીં બનાવી શકતો। આ તો એડસેન્સનું વેરિફિકેશન નહોતું થતું, મારે 1 મહિનો થઈ ગયો તો પણ નહોતું થતું। મેં કીધું હવે એક વિડીયો નાખું અને ટ્રાય કરું તો મૂક્યો છે। ચલો કોઈ સારો કન્ટેન્ટ લઈને આવીશ તમારી સામે। ચલો જય માતાજી, મળીશું કોઈ નવા વિડીયોમાં।